राजकोटना पूर्व सांसद डॉक्टर वल्लभ कथिरिया ने केंद्र सरकार द्वारा वधु एक जवाबदारी सौंपाता गुजरातनी प्रथम एम्सना प्रमुख तरीके निमणूक करवामां आवी छे। रजिस्ट्रारनी सही साथे डिग्रीनी सर्टिफिकेट इश्यू करवामां आवशे। डॉक्टर वल्लभ अगाउ गौ सेवा आयोगना गुजरातना अध्यक्ष तेमज केन्द्रना कामधेनु आयोगना पण अध्यक्ष रही चुक्या छे। उल्लेखनीय छे के डॉक्टर वल्लभ कथिरिया प्रधानमंत्री नरेन्द्र मोदीनी नजीकना होवानुं मानवामां आवी रह्युं छे अने एटला ज माटे प्रधानमंत्री नरेन्द्र मोदीना ड्रीम प्रोजेक्ट एम्स निर्माण कार्यनी कामगिरी झड़पथी अने सारी रीते आगळ वधे ते माटे स्थानिक कक्षाए देखरेख राखी शकाय ते माटे डॉक्टर કથિરિયાની પ્રમુખ તરીકેની નિમણૂક કરવામાં આવી હોવાનું માનવામાં આવી રહ્યું છે। હાલ રાજકોટ એમ્સમાં ઓપીડી વિભાગ કાર્યરત છે અને આગામી સમયમાં ઓપીડી વિભાગ શરૂ કરવામાં આવનાર હોવાથી યોગ્ય રીતે સમયસર કામ આગળ વધી શકે તે માટે મહત્વની કામગીરી સાથે વલ્લભ કથિરિયાને મોટી જવાબદારી સોંપવામાં આવી છે। આજરોજ રાજકોટ એમ્સના પ્રેસિડેન્ટ તરીકે आदरणीय प्रधानमंत्री श्री नरेन्द्र भाई अमरा भारतीय जनता पार्टी राष्ट्रीय प्रमुख श्री जेपी नड्डा जी अने आरोग्य मंत्री श्री मनसुखभाई मांडविया द्वारा एमना मार्गदर्शन हेठ एम्स राजकोटना प्रेसिडेंट तरीके मारी निमणूक थई छे। हूँ हृदयपूर्वक एमनो आभार मानु छू अने एमना जे स्वप्ननु एम्स राजकोट ज नहीं सौराष्ट्र कच्छ अने गुजरात ने आरोग्यनी एक श्रेष्ठ सेवाओ मळे एवं एक संकुल उभु करवामां हूँ पूरता प्रयास करीश। अहींया सौराष्ट्रनी भूगोल अने सांस्कृतिक अने जे प्रकारनी आर्थिक परिस्थिति अनुसार अहींया दर्दीओने उत्तम अने श्रेष्ठ सारवार मळे, रोग થાય નહીં અટકે એ માટેના પ્રિવેન્ટિવ મેડિસિનના વિવિધ રીતે સરસ રીતે કાર્યક્રમો થાય, સુપર સ્પેશિયાલિટી કક્ષાની બધી સારવાર ઉપલબ્ધ થાય અને લેટેસ્ટ ટેકનોલોજી સાથે આપણી જે ટ્રેડિશનલ મેડિસિન છે, આયુર્વેદ છે, હોમિયોપેથી, એની સાથે રહીને આદરણીય પ્રધાનમંત્રીજીનું જે એક સ્વપ્ન છે વન વર્લ્ડ વન હેલ્થનું, એ મુજબની ઇન્ટિગ્રેટેડ મેડિસિન માટેની રિસર્ચ થાય અને એ દ્વારા સારામાં સારું આરોગ્ય પ્રાપ્ત થઈ જનતા કરે, આપણે કહીએ છીએ સર્વે સંતુ નિરામયાની જે કલ્પના છે આપણી એ સાકાર થાય એ માટે પૂરતા પ્રયત્નો પૂરી ટીમ દ્વારા, સામાજિક સંસ્થાઓ દ્વારા, ડૉક્ટરો દ્વારા અને વહીવટીતંત્ર દ્વારા કરીને આ રાજકોટને જે ભેટ મળી છે એમ્સની, એને એક શ્રેષ્ઠ એમ્સ બનાવવા માટેનો મારો પ્રયત્ન રહેશે। આજે જ અમારા એમ્સના ડાયરેક્ટર શ્રી કર્નલ ડૉક્ટર સી ડી કટોચ સાથે ચર્ચા થઈ છે। યુદ્ધના ધોરણે બધા બિલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે, અત્યારે ઓપીડી ચાલે છે, પરંતુ આઈપીડી માટે ઇન્ડોર પેશન્ટ માટે જે બિલ્ડિંગ છે એ નવેમ્બર ડિસેમ્બરમાં તૈયાર કરીને એનું લોકાર્પણ કરીને બધા ડિપાર્ટમેન્ટ ફૂલ ફ્લેજ સર્જરી સહિતના ચાલુ થઈ જાય, ઇન્ડોર પેશન્ટ ચાલુ થઈ જાય એવી સુવિધા શરૂ થાય એ માટેના પૂરતા પ્રયત્નો કરીને અમે એ પ્રકારે કાર્યક્રમ ટોટલ આયોજન કરીશું। આગામી સમયમાં વડાપ્રધાન એમ્સનો ઓપનિંગ કરવાનો છે। એક વાત છે કે 31 ડિસેમ્બર 2020માં ખાતમુહૂર્ત થયું હતું, 31 ડિસેમ્બર 2021માં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ ઓપીડી શરૂઆત કરી હતી અને હવે એ 2023 આવી રહ્યું છે 31 ડિસેમ્બર, ત્યારે જ હું માનું છું કે જો આ પ્રકારનો એક ઇન્ડોર આઈપીડી ઇન્ડોર પેશન્ટ ડિપાર્ટમેન્ટ શરૂ થાય તો એક સોનામાં સુગંધ ભળશે અને અમે આદરણીય પ્રધાનમંત્રીશ્રીને ખાસ આ કાર્યક્રમ આ એમ્સનું ઉદ્ઘાટન કરવા માટે લોકાર્પણ કરવા માટે બોલાવીશું। એસ9 ટીવી ન્યૂઝ સાથે સાહિલ સપ્પા રાજકોટ।